नमस्कार, ब्रेकफास्ट न्यूज साथ हूं भूमि जानी ने तमे जुड़ा छो मंतव्य न्यूज समाचार की शुरुआत करीशु। वरसाद ने लेने समाचार सामे आवी रह्या छे कि ज्यां मायानगरी मुंबईनी अंदर आकाशी आफत वरसी छे। मुंबईमां वहेली सवारथी ज धोधमार वरसाद ने लईने हाल समाचार सामे आवी रह्या छे। भारे वरसाद ने पगले निचाणवाळा विस्तारनी अंदर हाल पाणी भराई चूक्युं छे। दादर माटुंगा हिंदमाता विस्तार में पाणी भराई जवानी समस्या नुं पण निर्माण थयुं छे। तो सायण कुर्ला सहित विस्तार में पाणी भराई गया छे। सांजे 4:30 वागे दरिया में हाईटाइड की चेतवनी पण हाल हवामान विभाग द्वारा आपवामां आवी रही छे। जे रीते समाचार सामे आवी रह्या छे, मुंबईनी अंदर वहेली सवारथी ज आकाशी आफत जाणे के वरसी होय ते प्रकारे मेघराजा दे धनाधन बेटिंग करी रह्या छे। मुंबई में वहेली सवारथी ज धोधमार वरसाद खाबकी रह्यो छे। फोनलाइन पर संवाददाता कामेश चोक्सी जोड़ाया छे। कामेश, जणावशो जे रीते मायानगरी मुंबई ने मेघराजा गमरोड़ी रह्या छे, शुं छे विगतो? बिल्कुल भूमित, आपने जणावी दीधुं के मायानगरी मुंबई में अत्यारे वहेली सवारथी ज भारे वरसाद यथावत जोवा मळी रह्यो छे। कही शकाय के चोमासाए हवे मुंबई में पण जमावट कराई छे। त्यारे महाराष्ट्र राजधानी मुंबई में वहेली सवारथी नहीं परंतु गईकाले मध्यरातथी सतत वरसाद शुरू थयो ने त्यारबाद वरसादे रौद्र स्वरूप धारण कर्युं छे। भारे वरसाद अत्यारे वहेली सवारथी यथावत छे ने जेने लईने वात करवामां आवे तो नीचाणवाड़ा जे विस्तारो छे, हिंदमाता, परेल, वडाला, लालबाग, चूनाभट्टी, सायण, एरपोर्ट कोलेने सहितना जे नीचाणवाड़ा विस्तारो छे ત્યાં આગળ પાણી ભરી ગયા છે। અને બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે દર વર્ષે આ સમસ્યા જોવા મળતી હોય છે, કારણ કે આ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ ભારે વરસાદને કારણે પાણી ભરાતા હોય છે। અત્યારે પણ એ જ માહોલ જોવા મળી રહ્યો છે જેને લઈને મુંબઈ ગરાઓની હાલાકીમાં વધારો જોવા મળી રહ્યો છે। બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે સ્થાનિક હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને મુંબઈના ક્ષેત્રીય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। અને આ ઉપરાંત બપોર સાંજે 4:26 દરિયામાં હાઈટાઇડની ચેતવણી પણ આપવામાં આવી છે। જી કામેશ, તો સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર। તો મહાનગરી મુંબઈમાં આકાશી આફત જાણે વરસી હોય તે પ્રકારે હાલ અહેવાલ મળી રહ્યા છે। દ્રશ્યોની અંદર પણ જોઈ શકાય છે કે મેઘરાજાએ જે રીતે ધમાકેદાર બેટિંગ કરી છે તેને લઈને અનેક સમસ્યાનું નિર્માણ થયું છે। गुजरात की बात करें तो गुजरात की अंदर पर आगामी दिवसों की अंदर दक्षिण गुजरात और सौराष्ट्र की अंदर वरसाद की आगाही व्यक्त कराई है। आज और आती काले एम बी दिवस दक्षिण गुजरात ने लईने वरसाद की आगाही गुजरात में हवामान विभाग द्वारा करवामां आवी छे। आ उपरांत मध्य गुजरात की बात करी तो त्यां छूटा छवाया वरसाद की आगाही व्यक्त कराई है। तो सौराष्ट्र भर में वरसाद की आगाही व्यक्त करवामां आवी छे। तो दक्षिण गुजरात में माछीमारों ने दरियो न खेड़वा माटे पण सूचना हवामान विभाग द्वारा आपवामां आवी छे। Day 1, Day 2 के लिए मोस्टली बारिश रहेगा साउथ गुजरात एंड सौराष्ट्र में। साउथ गुजरात में काफ़ी सारे डिस्ट्रिक्ट को बारिश होने का संभावना है और हैवी रेन भी, आइसोलेटेड हैवी रेन जैसे बलचाड़ दामन, दादरा नगर हवेली, इवन डांग में भी बारिश होने का संभावना है हैवी रेन। एंड सौराष्ट्र में जूनागढ़, गिर सोमनाथ में भी आइसोलेटेड हैवी रेन होने का संभावना है। लेकिन Day 3 ऑनवर्ड्स बारिश का मात्रा कम हो जाएगा, मोस्टली बारिश आइसोलेटेड प्लेसेस में रहेगा। अच्छा, अहमदाबाद में क्या रहेगा? अहमदाबाद डिस्ट्रिक्ट में कहीं कहीं जगहों में बारिश हो सकती है, लाइट टू मॉडरेट रेन होने का संभावना है। मछुआरों के लिए? मैम, मछुआरों के लिए वार्निंग दिया गया है Day 1, Day 2, दैट टू साउथ गुजरात कोस्ट के लिए, नॉर्थ गुजरात कोस्ट के लिए वार्निंग नहीं। अच्छा, अभी कितनी डेफिशिएंसी है मैम? अभी रेनफॉल डेफिशिएंट है गुजरात स्टेट एज ए होल, 37% डेफिशिएंट। ओके मैम। समाचार में आगळ वात करीए तो राज्यनी अंदर अविरत मेघमहेर जोवा मळी रही छे, जेने लईने सवारे 6 थी रात्रिना 8 वाग्या सुधीमां 86 तालुकामां वरसाद ने लईने आ समाचार सामे आवी रह्या छे। छોટાઉદેપુરમાં 14 કલાકમાં 8 ઇંચ જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે। તો મોરવા હડફમાં પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। આ ઉપરાંત અમરેલીના જાફરાબાદમાં પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। સાથે જ સાબરકાંઠાના વિજયનગરમાં પણ સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। गुजरात में हवामान विभाग द्वारा वरसाद ने लईने आगाही व्यक्त करवामां आवी रही छे। तेने लईने जो हाल अलग अलग जिल्लाओनी अंदर, तालुकानी अंदर अने खास करीने ग्राम्य विस्तारोनी अंदर अविरत मेघमहेर जोवा मळी रही छे। त्यारे ગઈકાલે સવારે 6 થી રાત્રિના 8 વાગ્યા સુધીમાં એટલે કે દિવસભર 86 તાલુકામાં વરસાદ નોંધાયો છે। છોટાઉદેપુરમાં 14 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો મોરવા હળફમાં સરેરાશ 2 ઇંચ, સાથે જ અમરેલીના જાફરાબાદમાં પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે।
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ઉકાઈ ડેમની અંદર ઉપરવાસમાં વરસાદને લીધે પાણીની આવકમાં વધારો થયો છે. જે રીતે આ સમાચાર સામે આવી રહ્યા છે, સુરતથી આ સમાચાર મળ્યા છે, જ્યાં ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદને પગલે ડેમમાં પાણીની આવકની અંદર વધારો થયો છે. 37,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાં પાણીની સપાટી 313.66 ફૂટ પર છે, તો 6,748 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જે રીતે આ સમાચાર સામે આવી રહ્યા છે, સુરતના ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક વધુ થઈ છે. સમાચારમાં આગળ વાત કરી તું સુરતથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુરતની અંદર તાપી મૈયાના આજે જન્મદિવસ છે અને તેમની આજે ઉજવણી કરવામાં આવશે. સુરતમાં પુણ્ય સલીલા તાપી મૈયાનો આજે જન્મદિવસ છે. વિશ્વમાં એકમાત્ર નદી તાપી મૈયાનો જન્મદિવસની ઉજવણી થાય છે. સવારે 9:30 કલાકે કુરુક્ષેત્ર સૂર્યોદય ઘાટ ખાતે ઉજવણી થશે. તાપી મૈયાને 500 મીટરની ચૂંદડી અર્પણ કરવામાં આવશે, તો સાધુ સંતો અને આગેવાનો આરતી કરશે અને માતાનું પૂજન પણ કરશે. તો તાપી મૈયાનો આજે જન્મદિવસ છે. તો આજ મુદ્દે વધુ વિગતો સાથે સંવાદદાતા સંજય મહંત લાઈવ જોડાશે. સંજય, જે રીતે સુરતમાં તાપી મૈયાનો આજે જન્મદિવસ ઉજવાશે, કઈ રીતનો મહિમા હોય છે અને કઈ રીતે ઉજવણી થાય છે? વિશ્વની એકમાત્ર નદી સૂર્યપુત્રી તાપી નદીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. માત્ર એક જ નદી એવી છે કે જેનો જન્મદિવસ ઉજવવામાં આવતો હોય છે. અહીં દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે તાપી મૈયા અહીં સુરતથી વહેતી હોય છે અને સુરતવાસીઓ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના લોકો માટે જીવાદોરી સમાન તાપી નદીનો આજે જન્મદિવસ છે અને જન્મદિવસની ઉજવણી કરવા માટે અહીં તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે સૂર્યપુત્રી તાપી નદી એ અનેરો મહિમા ધરાવતી નદી છે. પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે કે નર્મદા પાને ગંગા સ્નાને અને તાપી સ્મરણે, તાપી નદીનું માત્ર સ્મરણ કરવાથી જ તમામ દોષમાંથી મુક્તિ મળતી હોય છે. કમલેશભાઈ આપણી સાથે જોડાયા છે. કમલેશભાઈ, શું મહિમા છે આજે જન્મદિવસ તાપી માતાનો ઉજવવામાં આવી રહ્યો છે? આપણા પૌરાણિક ગ્રંથોની એક તાપી માતાનો અનેરો મહિમા રહ્યો છે. અનેક કલ્પનો જૂની માં તાપીનું અવતરણ, ગંગાનું જ્યારે અવતરણ થયું તે પહેલાનું આ પૃથ્વીના સમગ્ર માનવજાતને કલ્યાણ અર્થે સૂર્યપુત્રી તાપીનું અવતરણ થયું છે. અને સુરત પર્ટિક્યુલર વાત કરું તો દક્ષિણ ગુજરાતની ધરતી પર સુરતનું તાપી માતાનું અનેરું આપણે આશીર્વચન રહ્યા છે. એમના છત્ર છાયામાં એમના આશીર્વચનની વચ્ચે અહીંયા ખૂબ જ પ્રગતિ કરી છે, સમૃદ્ધિ મેળવી છે, અનેકો એ સુરતના એ લોકોને પ્રેરણા મળી છે. કલેભાઈ, કયા કયા કાર્યક્રમો આજે રાખવામાં આવ્યા છે અને તાપી માતાની ચૂંદડી પણ અર્પણ કરવાના છે? આજે જે નિત્ય અહીંયા કુરુક્ષેત્ર સ્મશાનભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સમગ્ર આ કાર્યક્રમનું સંચાલન કરતા હોય છે, માં તાપીની પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારબાદ એમની ચૂંદડી અર્પણ કરવામાં આવે છે. આજે 400 મીટરની ચૂંદડી માં તાપીને ખૂબ જ ભક્તિભાવથી સુરત શહેરના મેયરશ્રી, આગેવાનો, સીઓ અને આ કુરુક્ષેત્ર ટ્રસ્ટના સ્મશાનભૂમિના ટ્રસ્ટી જે હરિઓમ આશ્રમ જે તાપી માતા માટે અનેરું એ લોકોને શ્રદ્ધાનું એ છે, પૂજ્ય મોટાનું, તે લોકોના તમામ ટ્રસ્ટીઓ બી અહીંયા ઉપસ્થિત છે અને મા તાપીની આજની જન્મદિનની ભક્તિભાવથી પૂજા અર્ચા કરીને એની ચુંદરીનું અર્પણ કરવામાં આવશે. ચોક્કસ, સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ છે ત્યારે દક્ષિણ ગુજરાતના લોકો માટે જીવાદોરી સમાન તાપી નદીનું આરાધના કરવા માટે સુરતના સાધુ સંતો અને તમામ આગેવાનો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે તાપી માતાની આરાધના કરીને આવનારા દિવસોમાં માત્ર સુરતવાસીઓ જ નહીં પરંતુ તમામ ખેડૂતોને પણ માતાનો આશીર્વાદ મળી રહે તે દિશામાં એક પ્રાર્થના કરવામાં આવી રહી છે. તાપી માતાની જન્મદિવસની ઉજવણી કરવા માટેની તમામ તૈયારીઓ અહીં કરી લેવામાં આવી છે. ટૂંક સમયમાં તાપી માતાના જન્મદિવસની ઉજવણી સાથે સાથે માતાજીની આરાધના કરવામાં આવશે. તાપી માતાની 500 મીટરની ચૂંદડી પણ અર્પણ કરવામાં આવશે. એટલે સુરતવાસીઓ માટે એક અનેરો ઉત્સાહનો દિવસ આજે ચોક્કસ કહી શકાય. તાપી માતાના તટે વસેલું સુરત તાપી નદી પર નિર્ભર છે અને આજે તાપી માતાનો જન્મદિવસ છે, જેની ઉજવણી કરવા માટે તમામ લોકો અહીં તાપી નદી કિનારે ઉપસ્થિત થઈ રહ્યા છે.
जी संजय, तो समग्र विगत आपा बदल आपनो आभार। समाचार में आगर बात करी तो कच्छना नारायणनगर थी समाचार प्राप्त थी रहा है कि ज्यां धड़ाके भर वीजड़ी पड़वाना समाचार हाल सामे आवी रहा छे। तो जी रीते कच्छना नारायणनगर में कड़ाका साथे वीजड़ी पड़ी छे, कड़ाका साथे घर पर वीजड़ी पड़ी तो घर में लाकड़ा अने नळिया बळीने खाक थई गया होवाना हाल समाचार प्राप्त थई रहा छे। तो कच्छ थी आ समाचार मळ्या छे कि ज्यां नारायणनगर में कड़ाका साथे वीजड़ी पड़ी छे, वीजड़ी घर पर पड़ता घर में लाकड़ा अने नळिया बळीने खाक थई गया छे। उल्लेखनीय छे कि हजी सुधी कोई जानहानिना समाचार नथी, सदनसीबे कोईने हानि नथी पहोंची, परंतु घर ने मोटा पाये नुकसान पहोंच्यु छे। जाणे के छत छीनवाई गयो होय ते प्रकारे आ दृश्यो छे ते सामे आव्या छे। कच्छना नारायणनगरना आ दृश्यो छे कि ज्यां घर पर वीजळी पड़ता घरना नळिया अने लाकड़ा बळीने खाक थई गया छे। एक तरफ वरसादनी आगाही अने बीजी तरफ वरसादी माहौल वच्चे कड़ाका भड़ाका साथे वीजड़ी पड़वानी अनेक घटनाओ प्रकाशमां आवती होय छे। ज्यां कच्छना नारायणनगरमां कड़ाका साथे वीजड़ी पड़ी, कड़ाका साथे घर पर वीजड़ी पड़ता घरना लाकड़ा अने नळिया बळीने खाक थई गया छे। समाचार में आगळ वात करी तो सूरत थी समाचार मळी रह्या छे। सूरत नी अंदर राजकीय परिवर्तन ने लईने आ समाचार सामे आवी रह्या छे। सूरत ना राजकारण में परिवर्तन आवी शके छे। कांग्रेस ना धीरू गजरा भाजप में शामिल थई शके छे। 1995 थी 2007 सुधी भाजप ना धारासभ्य पण रही चुक्या छे, त्यारे वर्ष 2017 नी विधानसभा में कांग्रेस ना उम्मेदवार हता। पाटीदार समाज में धीरूभाई गजरा नु नाम खूब मोटू छे, अग्रेसर छे। महेश सवाणी आपमां शामिल, टू गजरा ભાજપમાં જોડાય તે પ્રકારના હાલ ચર્ચાનો દોર શરૂ થયો છે। તો સુરતના રાજકારણની અંદર હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે। સુરતના રાજકારણમાં પરિવર્તન આવી શકે છે, કોંગ્રેસના ધીરુ ગજેરા ભાજપમાં જોડાઈ શકે છે તે પ્રકારની હાલ ચર્ચાનો દોર પણ શરૂ થયો છે। તો 1995થી 2007 સુધી ભાજપના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે ગજેરા। વર્ષ 2017ની વિધાનસભામાં કોંગ્રેસના ઉમેદવાર પણ હતા। तो पाटीदार समाजना धीरूभाई गजरानु खूब मोटू नाम छे अने तेने लईने हाल अनेक चर्चानो दौर पण शुरू थयो छे। महेश सवाणी आपमां शामिल थया छे, तो बीजी तरफ धीरूभाई गजरा ए भाजपमां जोडाय तेवी शक्यताओ छे। तो फोन लाइन पर आपणी साथे धीरूभाई गजरा जोडाया छे, कोंग्रेसना नेता। धीरूभाई जणावशो, जे रीते अत्यारे चर्चा थई रही छे के आप भाजपमां जोडावा जई रह्या छो, शुं आ वात साची छे? હા, હું કોંગ્રેસ માં છૂટ નહીં, ચાર વર્ષથી મેં રાજીનામું આપી દીધું, તમને ખ્યાલ 2018માં આપી દીધેલું રાજીનામું, 2018માં માર્ચ એપ્રિલ મહિનામાં, અને ત્યાર પછી હું કોઈ ઇન્ડિપેન્ડન્ટ હતો, ત્યાર પછી હું કોઈ પાર્ટીમાં જોડાયો જ નથી, અને પછી હવે નિર્ણય કર્યો છે હું ભાજપમાં જોડાવાનો છું। શા કારણોસર આપ ભાજપમાં જોડાવાના છો? કોંગ્રેસમાં આપ આટલા વર્ષોથી આ ધારાસભ્ય રહ્યા અને હવે ફરીથી આપ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છો? ભાજપમાં હતો ને, ભાજપમાં જોડાણ ભાજપનો જ હતો ને, ધારાસભ્ય હતો, તો ભાજપનો ધારાસભ્ય હતો ને, હતો તો ભાજપનો ધારાસભ્ય હતો, જેથી કરીને હું જોડાવાનો છું। ધીરુભાઈ, અગાઉ પણ આપ કોંગ્રેસમાં સારી રીતે સારા પદ પર રહી ચૂક્યા છો અને હવે ફરીથી ભાજપની વાત આવે છે? જે નિર્ણય કર્યો મારા મિત્રોને, મારા બધા સ્નેહો કે હવે ભાજપમાં જોડાઈ જાઓ, જૂનામાં ત્યાં હતા અને વર્ષોથી હું ભાજપમાં રહ્યો છું, બચપનથી જેથી કરીને મેં નિર્ણય કર્યો કે ભાજપમાં જોડાઈ જાઉં હવે। જી ચોક્કસ થી, તો ધીરુભાઈ ગજરા આપણી સાથે જોડાયા હતા અને તેમણે કહ્યું કે તેઓ ભાજપમાં સામેલ થવા જઈ રહ્યા છે। જે રીતે સુરતના રાજકારણમાં પરિવર્તનને લઈને હવે મોહર લાગી ચૂકી છે, કોંગ્રેસના ધીરુભાઈ ગજરા ભાજપમાં જોડાવા માટે જઈ રહ્યા છે। તેમના દ્વારા કહેવામાં આવ્યું મંતવ્ય ન્યૂઝ પર કે ભાજપમાં તેઓ જોડાશે।
સમાચારમાં આગળ વાત કરી તું સુરતથી વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતમાં ટેક્સટાઇલ માર્કેટનો વિડીયો વાયરલ થયો છે, ટેક્સટાઇલ વિસ્તારનો વિડીયો વાયરલ થયો છે. પેમેન્ટ નહીં ચૂકવતા વેપારી અર્ધનગ્ન બની અને માર્કેટમાં ફર્યા. વૃદ્ધ વેપારીના હાથમાં ચોરીનું બોર્ડ પણ છે. વિડીયો વાયરલ થતા સલાબતપુર પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. વધુ રીતે આ વિડીયો જોઈ શકાય છે કે જ્યાં સુરતમાં ટેક્સટાઇલ વિસ્તારનો આ વિડીયો વાયરલ થયો છે. પેમેન્ટ નહીં ચૂકવાતા વેપારી અર્ધનગ્ન બની અને માર્કેટમાં ફર્યા છે. વૃદ્ધ વેપારીના હાથમાં બર્ગર ચોરીનું બોર્ડ પણ છે. વિડીયો વાયરલ થતા હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસનો ધમધમાટ ચલાવવામાં આવી રહ્યો છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે કઈ પ્રકારે આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો દાહોદથી સમાચાર મળી રહ્યા છે કે ત્યાં ધાનપુરમાં મહિલાને માર મારવાને અંગે આ સમાચાર સામે આવ્યા છે. દાહોદના ધાનપુરમાં મહિલાને માર મારવામાં આવ્યું હતું. પોલીસે 19 આરોપીની આજ મામલે ધરપકડ કરી લીધી છે. 19 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે 3 ટીમો બનાવી અને શોધખોળ હાથ ધરી હતી, જેની અંદર 19 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને હવે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તો દાહોદની અંદર કમનસીબે આ ઘટના બની હતી કે જેની અંદર મહિલા પર અત્યાચાર કરવામાં આવ્યું હતું, મહિલાને માર મારવામાં આવ્યું હતું અને આ સમગ્ર મામલે પોલીસે 19 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. 19 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે 3 ટીમો બનાવી અને શોધખોળ હાથ ધરી હતી. તો કોરોનાને લઈને એક ગંભીર સમાચાર સામે આવી રહ્યા છે કે જે સમગ્ર એશિયા પંથને હાલ ચિંતામાં મૂકી રહ્યું છે. કારણ કે ઇન્ડોનેશિયા એક એવું દેશ બન્યો છે કે જેની અંદર સતત કોરોના સંક્રમણ વધી રહ્યું છે અને દિન પ્રતિદિન કેસની સંખ્યા પણ વધી રહી છે. તો એશિયાની ચિંતા એ ઇન્ડોનેશિયા વધારી રહ્યું છે. 24 કલાકમાં વધુ 56,757 નવા કેસ નોંધાયા છે. આ સાથે જ 24 કલાકમાં 981 દર્દીઓના મોત નિપજ્યા છે. તો સપ્તાહમાં એક જ સપ્તાહની અંદર ઇન્ડોનેશિયામાં 3 લાખ કોરોના પોઝિટિવ કેસ નોંધાતા હડકંપ મચી ચૂક્યો છે અને તેને લઈને એશિયાની ચિંતા પણ વધી છે. સમગ્ર એશિયા પ્રાંતની ચિંતામાં વધારો થયો છે. યુકેમાં પણ ડેલ્ટા વેરિયન્ટનો તરકાટ જોવા મળી રહ્યો છે. યુકેમાં 24 કલાકમાં નવા 48,553 કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે. તો સ્પેન, રશિયા, ઈરાન આ તમામ જગ્યાએ કોરોના પોઝિટિવ કેસની સંખ્યા ફરીથી વધી રહી છે અને તેના કારણે સમગ્ર એશિયાની ચિંતામાં પણ વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે ભારતની અંદર સ્થિતિ કાબૂમાં છે, પરંતુ હજી પણ સંપૂર્ણ કાબૂ નથી મેળવાયો. હજી પણ કોરોના પોઝિટિવ કેસ નોંધાઈ રહ્યા છે. તે જ પ્રકારે ભારત સિવાય એશિયાના અલગ અલગ દેશોની વાત કરવામાં આવે તો ત્યાં પણ કોરોના તરકાટ મચાવી રહ્યું છે. ખાસ કરીને ઇન્ડોનેશિયાએ સમગ્ર એશિયા પ્રાંતની ચિંતામાં વધારો કરી દીધો છે, કારણ કે છેલ્લા 24 કલાકમાં 56,757 કેસ નોંધાયા છે. તો બીજી તરફ ભારતની વાત કરીએ તો ભારતની અંદર નવા કેસ અને રિકવરી બંને સમાંતર નોંધાયા છે. છેલ્લા 24 કલાકની અંદર સમગ્ર દેશની અંદર રિકવરીના કેસ અને નવા નોંધાતા પોઝિટિવ કેસ એક સમાંતર રહ્યા છે. 24 કલાકમાં 39,000 કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે. તેની સામે જ રિકવરીમાં પણ 39,000થી વધુ દર્દીઓ કોરોના મુક્ત બન્યા છે. આ સાથે જ ભારતમાં કેરળ એ ચિંતા વધારી રહ્યું છે, કારણ કે કેરળમાં સતત કેસ વધી રહ્યા છે અને 13,000થી વધુ કેસ નોંધાયા છે. તો કોરોનાને લઈને વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. ડેલ્ટા વેરિયન્ટને લઈને સમાચાર આવ્યા છે કે જ્યાં મણિપુરની અંદર ડેલ્ટા વેરિયન્ટના કેસની અંદર હાલ વધારો નોંધાઈ રહ્યો છે. ડેલ્ટા વેરિયન્ટના કેસમાં વધારો થતા મણિપુરમાં સંપૂર્ણ કરફ્યુ લગાવી દેવાનો નિર્ણય પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો છે. મણિપુરમાં 10 દિવસ સંપૂર્ણ કરફ્યુ જાહેર કરાયો છે. તો રાજ્યની અંદર રસીકરણની ગાડી ફરીથી પાટે ચડી રહી છે, ત્યારે રાજકોટમાં પણ પૂરજોશમાં રસીકરણ અભિયાન હાલ આગળ વધતું નજરે આવી રહ્યું છે. 33 કેન્દ્રો પર વેક્સિનેશનની કામગીરી થઈ છે. રાજકોટવાસીઓમાં હાલ વેક્સિનને લઈને જાગૃતતા પણ જોવા મળી રહી છે. રાજકોટ શહેરમાં રોજ 7,000થી વધુ લોકોને રસી આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે પહેલાં કરતાં આ આંકડો ખૂબ જ ઓછો છે. રાજ્ય સરકાર જે પ્રકારે વેક્સિનેશન અભિયાનને આગળ વધારવા માગતી હતી, તેની સામે હાલ જે સ્થિતિ જોવા મળી છે તે કંઈક અલગ છે.
हाल राजकोट में 33 केन्द्रों पर ज मात्र रसीकरण की कामगिरी चलावामां आवी रही छे। राजकोट में हाल राजकोटवासीओ में रसी ने लईने जागरूकता जरूर थी आवी छे। संवाददाता ध्रुव कुंडेल लाइव जोड़ाया छे। ध्रुव जणावशो, जे रीते राजकोट में वेक्सिनेशन पूरजोश में चाली रह्युं छे, फरीथी गाड़ी पाटे चढ़ी छे तेवुं लागे छे, कई प्रकार की परिस्थिति छे? भूमित, कही शकाय के राजकोट में अत्यारे वेक्सिनेशन ने लईने जागरूकता जोवा मळी रही छे, पण साथ साथे जो वात करिए तो जे अछत सर्जाई छे वेक्सिन में, तेना कारणे लोकोने हालाकीनो सामनो पण करवो पड़े छे। अनेक लोको छे ते असंतोष व्यक्त करी रह्या छे के जे बुधवारे अने रविवारे जे वेक्सिन केन्द्रों बंद राखवामां आवे छे ते न राखवा जोईए। अपनी साथे लोको जोड़ाणा छे, एमनी साथे वात करीशुं के तेओ शुं माने छे के जे रीते बुधवारे अने रविवारे जे वेक्सिन केन्द्रों बंद रहे छे ते न रहेवा जोईए। શું નામ છે આપનું? જયેશભાઈ માકડ બોલું છું। જયેશભાઈ, શું કહેશો બુધવારે અને રવિવારે વેક્સિન કેન્દ્રો બંધ છે? મને મને એમ છે કે સિનિયર સિટીઝનોને પહેલા 30 દિવસે, પછી 42 દિવસે, પછી 84 દિવસે વેક્સિન લેવાનું કહેવામાં આવ્યું છે, પણ અત્યારે વધુમાં વધુ સિનિયર સિટીઝનને તકલીફ પડે છે, એમાંય એ લોકોએ 2 દિવસ વીકમાં બંધ રાખ્યા છે, બુધવાર અને રવિવાર। ખબર નથી પડતી શેના માટે બંધ કરે છે, કાં વેક્સિનની શોર્ટેજ છે, સ્ટાફની શોર્ટેજ છે, કયા કારણસર એ લોકો આ આટલી સારી હ્યુમન સર્વિસીસ ગવર્મેન્ટ જ્યારે આપી રહી છે ત્યારે 2 દિવસ વેક્સિનનો એ લોકોએ પ્લાન કરવો જોઈએ, પણ 2 દિવસ બંધ ન રાખવું જોઈએ। એટલે હું નમ્ર વિનંતી કરીશ કે આ 2 દિવસ બંધ ન કરે અને જેટલા બને એટલા વેક્સિન આપે। થેન્ક યુ સર। એક અસંતોષની લાગણી પણ વ્યક્ત થઈ રહી છે, શું નામ છે આપનું? નમિતાબેન માકડ। નમિતાબેન, શું કહેશો 2 દિવસ ક્યાંક ને ક્યાંક તંત્ર તરફથી બંધ રાખવામાં આવે છે વેક્સિન કેન્દ્ર, તો શું કહેશો, કઈ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે છે આપને? એટલે હાલાકી તો પડે જ છે, ગમે ત્યારે બંધ થઈ જાય છે, ચાલુ રહે છે, અને આ 2 દિવસ જો આપે તો વધારેમાં વધારે માણસો લાભ લઈ શકે અને બહુ સારું કાર્ય કરે છે, પણ થોડીક જાગૃતિની જરૂર છે કે આવી રીતે રેગ્યુલર આપે તો વધારે સારું। લોકોમાં ક્યાંક ને ક્યાંક જાગૃતતા દેખાઈ રહી છે, પણ સ્પષ્ટપણે જે જે તંત્ર તરફથી જે કાર્યવાહી થવી જોઈએ તે નથી થઈ રહી। શું નામ છે આપનું? બેન, શું કહેશો 2 દિવસ ક્યાંક ને ક્યાંક જે બંધ રાખવામાં આવે છે વેક્સિનેશન, તેનાથી કેટલી કઈ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે છે? એકચ્યુઅલી આ લોકોને ચાલુ તો રાખવું જ જોઈએ, જ્યારે એ લોકોને હોલિડે હોય છે ત્યારે જ બંધ રાખે, જે લોકો રેગ્યુલર કામ પર જતા હોય છે એના માટે વધારે જરૂરી હોય છે, સેટરડે અને સન્ડે, સોરી સન્ડે અને વેન્સડે। જે પણ આપણી સાથે લોકો જોડાવાના છે એમની સાથે વાત કરીશું કે તેઓને કઈ પ્રકારની હાલાકી પડી રહી છે, શું નામ છે? હેલો સાહેબ, અમે સવારના 7 વાગ્યાથી અહીંયા લાઈનમાં ઊભા છીએ, સવારના 7 વાગ્યાથી અમે લાઈનમાં ઊભા છીએ સાહેબ, હજી 9:30 થયા, હજુ સુધી વેક્સિન આવેલ નથી, અને આ જે ગવર્મેન્ટનો જે નિયમ છે કે બુધવારે અને રવિવારે ના આપવી તો લોકોને બહુ હાલાકી પડે છે, એનું કારણમાં એ છે કે બુધવાર અને રવિવારે જનરલી રજા હોય છે, એટલે કોઈ સામાન્ય મજૂર વર્ગ કે મધ્યમ વર્ગ એ પોતાની એમ કે રજા હોય ત્યારે રજાનો ઉપયોગ થઈ શકે। આમાં શું થાય કે એક તો બિચારાઓને, એક તો અત્યારે આટલી મહામારી છે, આટલી બધી આર્થિક પોઝિશન અત્યારે બહુ બધી લોકોની ખરાબ છે, અને અત્યારે એક દિવસ એને પાડી પોતાના પૈસાનો રોજ પાડીને અહીંયા આવવું પડે છે, તો ઘણી વખત મને એવું પણ લાગે છે કે વેક્સિનેશન જે છે એ વેક્સિનેશનની જે અવેરનેસ છે, જે જાગૃતિ છે, એ ઘણે અંશે એ પણ જવાબદાર છે। તો શનિ, રવિ અને બુધવારે બંને ચાલુ રાખવું જોઈએ, સરકારશ્રીએ આમાં આ બાબતમાં ખાસ વિચારવું જોઈએ, એના માટે જો જરૂરી સ્ટાફ હોય તો થોડોક સ્ટાફ પણ વધારી શકાય। આપણી પાસે કોઈ એક વસ્તુ સમજી લ્યો કે પણ ક્યાંક ને ક્યાંક લોકોને એવું કહેવું છે કે માનવ સંસાધન હોવા છતાં બુધવારે અને રવિવારે છે તે વેક્સિનેશન કેન્દ્રો બંધ હોય છે, તેનો પ્રશ્ન ક્યાંક ને ક્યાંક લોકો પૂછી રહ્યા છે, તંત્ર વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ લઈ આવે તે પ્રકારનું લોકોની માંગણી છે। જી ધ્રુવ, તો તમામ વિગતો બદલ આપનો આભાર। તો રાજકોટની અંદર લોકો માંગણી કરી રહ્યા છે કે જે રીતે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે બુધવાર અને રવિવાર રસીકરણ બંધ રાખવાનો, પરંતુ લોકો માંગણી કરી રહ્યા છે, લોકોમાં જાગૃતતા આવી છે, પરંતુ ખેર સરકાર ક્યારે આ મુદ્દે વિચાર કરશે તે હજી જોવાનું રહ્યું। હાલ તો રસીકરણ પૂરજોશમાં ફરીથી ધમધમતું થયું છે। તો હાલ બ્રેકફાસ્ટ ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ। વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ, અને સાથે લોગ ઇન કરી શકો છો મારી વેબસાઇટ www.mantavyanews.com। નમસ્કાર।